વિદ્યાર્થી મિત્રો, હું ભાવેશ પટેલ તમારા બધાના કહેવાથી આજે હું ચેપ્ટર નંબર 2 અને 3ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને શીખવાડું છું. અને ગુજરાત બોર્ડની અંદર આ પ્રશ્નો પૂછાતા હોય છે. મારા 20 વર્ષના અનુભવ પ્રમાણે આ પ્રશ્નો તમે તૈયાર કરશો તો પેપરની અંદર મોટા ભાગે આવી જશે. તમારી હવે પરીક્ષા જૂન મહિનામાં જશે એવું મને લાગે છે. જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી અને વધુને વધુ વિદ્યાર્થીને તમે શેર કરો. અત્યારે આપણે ચેપ્ટર નંબર 2 એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે સમજીશું. ચેપ્ટર નંબર 2ના પરીક્ષાની અંદર પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પહેલો પ્રશ્ન જો, વિદ્યુત ડાયપોલના કારણે વિસ્થિતિમાનનું સૂત્ર મેળવવું. ક્યારેક તમને વિદ્યુત ડાયપોલ એટલે શું એમ કરી અને વિસ્થિતિમાનનું સૂત્ર પણ માગે તો ડાયપોલની વ્યાખ્યા લખવાની, એની જે આકૃતિ આવતી એ દોરવાની અને પુસ્તક મુજબ વિસ્થિતિમાનનું સૂત્ર તમારે સાબિત કરવાનું. બીજા નંબરનો પ્રશ્ન, બિંદુવત વીજભારના કારણે વિસ્થિતિમાનનું સૂત્ર મેળવવું. એમાં પણ આકૃતિ આવશે, V = KQ/R સાબિત થશે. આવી થિયરી છે ને પહેલા પાઠમાં છે. ત્યાં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા છે અને આ પાઠમાં વિસ્થિતિમાન છે તો ત્યાં છેદમાં R² આવે. ઈનું સૂત્ર હોય ને કેપિટલ E, KQ/R² આવે. જ્યારે બિંદુવત વીજભાર વિસ્થિતિમાનનું સૂત્ર હોય તો KQ/R આવે. આ વિસ્થિતિમાન અદિશ રાશિ, બિંદુવત વીજભાર, વિસ્થિતિમાનનું સૂત્ર. ત્રીજા નંબરનો પ્રશ્ન, વિદ્યુત ક્ષેત્ર અને વિસ્થિતિમાન વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર સાબિત કરવું. બિંદુવત વીજભાર એ ત્રીજા નંબરનો પ્રશ્ન શું છે? વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા E અને વિસ્થિતિમાન વચ્ચે સંબંધ મેળવો એ સૂત્ર તમારે મેળવવાનું છે. 4 નંબરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સૂત્ર સાબિત કરો. કોઈ ડાયપોલ હોય, સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો એની સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું થાય એ સાબિત કરો. ચેપ્ટર નંબર 2નો 5મા નંબરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સનું સૂત્ર મેળવવું. C = A/0/D તમારે સાબિત કરવાનું. સમાંતર પ્લેટ કેપેસિટરની આકૃતિ દોરવાની અને કેપેસિટન્સનું સૂત્ર તમારે મેળવવાનું. 6 નંબરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જાનું સૂત્ર અને એના પરથી ઉર્જા ઘનતાનું સૂત્ર. તો કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જાના કયા સૂત્ર? 1/2CV², U = Q²/2C, 1/2QE એ સાબિત કરવાનું. ત્યારબાદ ઉર્જા ઘનતા એટલે ઉર્જા ભાગ્યા કદ, એમ ઉર્જા ઘનતાનું પણ સૂત્ર તમારે મેળવવાનું. ગમે તે એક ભાગ તમને 2 માર્કમાં તમને પૂછી શકે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 3ના મોસ્ટ આઈએમપી આપણે પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન છે, ઓહમનો નિયમ લખી સમજાવો. ઓહમનો નિયમ લખવાનો, એની સમજ આપવાની. ત્યારબાદ આ એક મોટો પ્રશ્ન છે, અવરોધ પરિમાણ પર કેવી રીતે આધાર રાખે. એની જે પુસ્તકમાં આકૃતિ દોરી છે એ રીતે તમારે સમજાવવાનું. અવરોધ R ચલે છે L, R ચલે છે 1/A. આ બધી જ બાબતો તમારે આમાં સમજાવવાની. કેટલા માર્ક છે એ પ્રમાણે તમારે લખવાનું. બીજા નંબરનો પ્રશ્ન, વિસ્ટન બ્રિજ સમજાવો. તો વિસ્ટન બ્રિજની સમજ આપવાની, એનો પરિપથ દોરવાનો, બ્રિજ સમતોલનમાં છે. પછી ત્યારબાદ એના સમીકરણ મેળવી અને એની એક શરત મેળવવાની કે બ્રિજ સમતુલનમાં હોય તો આ પ્રકારની શરત આવે અને અજ્ઞાત અવરોધ એમાં મૂકીએ તો અજ્ઞાત અવરોધ આપણને પ્રાપ્ત થઈ જાય. ત્રીજો 2 માર્કનો પ્રશ્ન, મોબિલિટી સમજાવો. વાહક પદાર્થ હોય એની વાહકતા દર્શાવતી આ રાશિ છે મોબિલિટી મ્યુ. એનું સૂત્ર, જો કે નવા કોર્સની અંદર બીજું સૂત્ર નથી આપ્યું, પણ મોબિલિટીનો એકમ, પારિમાણિક સૂત્ર એ દરેક બાબતો તમારે આમાં લખી દેવાની. ત્યારબાદ 4 નંબરનો પ્રશ્ન, વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ. એટલે વીજ કોષોને વારા પરથી શ્રેણીમાં જોડો તમે. જો આપણે શ્રેણી જોડાણ કરીએ તો વોલ્ટેજ વધારે મળે, EMFનો સરવાળો થાય અને એનું સમતુલ્ય EMFનું સૂત્ર. એ રીતે સમાંતર જોડાણ કરીએ તો સમાંતર જોડાણ કરીએ તો પરિપથમાં પ્રવાહ વધે અને એના સમતુલ્ય EMFનું સૂત્ર. આ પ્રકારની થિયરી પણ તમારે સાબિત કરવાની, ગમે તે એક તમને પૂછી શકે. અને 5મા નંબરનો પ્રશ્ન જૂના કોર્સમાં નહોતો,
તમારા નવા કોર્સની અંદર છે એટલે પૂછાવાની એક સંભાવના પણ વધુ રહે કે વિદ્યુત ઉર્જા અને પાવરની સમજૂતી આપો. આમાં 5 પ્રશ્નો મોસ્ટ ટાઈમથી છે. મારા કહેલા પ્રશ્નો તમે તૈયાર કરશો તો ગુજરાત બોર્ડની અંદર મોટા ભાગે તમને આ પ્રશ્નો પૂછાઈ જશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને વધુને વધુ વિદ્યાર્થીને શેર કરો. જો વધુને વધુ લાઈક મળશે તો નવા ચેપ્ટર નંબર 5, 6 એ બધાના IMP પ્રશ્નના વિડીયો તમને મૂકતો રહીશ.